सो फर्स्ट वन इज दैट ओपन साइकल गैस टर्बाइन पावर प्लांट एंड इट्स कैरेक्टरिस्टिक्स, बराबर। सो एनी माटे पहला आपणे ओपन साइकल गैस टर्बाइन स्टडी करवू पड़शे। तो मैं तुमने फिगर नी अंदर एन ओपन साइकल गैस टर्बाइन एंजीन नी एक फिगर बतावेली छे, बराबर। सो सीम्पल ओपन साइकल गैस टर्बाइन नी अंदर त्रण वस्तु होय, कम्प्रेसर होय, कम्बशन चेम्बर होय एंड टर्बाइन होय, बराबर। इन द ओपन साइकल गैस टर्बाइन बेसिक वात करो तो एम्बिएंट एयर जे पण कई फ्रेश एयर छे एंटर द कम्प्रेसर एंड आफ्टर द कम्प्रेशन ऑफ एयर द फ्यूल इज बर्न इन द एयर इटसेल्फ टू राइज इट्स हाई टेम्परेचर एंड देन इट्स प्रोडक्ट ऑफ द कम्बशन आर फाइनली पासिस ऑन द टर्बाइन फॉर एक्सपांशन एंड आफ्टर डिलीविंग द वर्क ऑफ कम्बशन प्रोडक्ट द फाइनली रीच यू टू द एटमोस्फियर, बराबर। सो आ रीते ओपन साइकल आखी रीते वर्क करता हुए, इट्स वर्क ऑन द जूल साइकल और ब्रेटन साइकल पर वर्क करता हुए। मैं तुमने स्कीमेटिक डायग्राम बताया है तो डिटेल अंदर समझिए कई रीते वर्क करे। तो फर्स्ट ऑफ ऑल द फ्रेश एयर, बराबर, इट सक इन द बाय द कम्प्रेसर फ्रॉम द एटमोस्फियर थ्रू द फिल्टर, अने पेला एक फिल्टर राखेलू हो, फिल्टर नु काम शू हो, विच रिमूव द डस्ट फ्रॉम द एर एंड द रोटरी ब्लेड ऑफ द कम्प्रेसर। हवे आनी कम्प्रेसर अंदर तमारी जे पण कई फ्रेश एर आवी जशे, बराबर। सो रोटरी ब्लेड ऑफ द कम्प्रेसर पुश द एर बिट्वीन द स्टेशनरी ब्लेड एंड राइज द प्रेशर ऑफ 4 to 5 एटमोस्फियर। जो ब्लेड मांथी पसार थाय तो एनुं एटमोस्फियर जे पण एनुं टेम्परेचर छे ई वधारशे, बराबर। हेन्स एर इज अवेलेबल एट हाई प्रेशर एट आउटपुट ऑफ द कम्प्रेसर। आउटपुट में टूर पॉइंट की बात करो तो तुम्हारी एर केवी हशे त्यां हायर प्रेशर वाली हशे, बराबर। देन देर इज हाई प्रेशर ऑफ एर पासिंग थ्रू द कम्बशन चेम्बर। हवे आवशे कम्बशन चेम्बर नी अंदर, इन विच हीट इज एडेड टू द एर एट अ कॉन्स्टंट प्रेशर। आ कॉन्स्टंट प्रेशर अहींया छे ने हीट सप्लाय करवामां आवे बाय बर्निंग ऑफ द फ्यूल, बराबर। अने जे पण के एनुं एर नुं टेम्परेचर छे ई राइज करवामां आवे, इट्स नियर अबाउट टू 1650 डिग्री सेल्सियस, बराबर। 1650 जेटलुं एनुं लगभग नियर अबाउट जे पण कई प्रेशर छे वधी जशे, बराबर। सो दीस हाई टेम्परेचर इज मस्ट बी ब्रोट डाउन टू द लेवल सो दैट द थर्मल स्ट्रेसेस इन द टर्बाइन ब्लेड डू नॉट बिकम अ चानू। टेम्परेचर आपणे कंट्रोल करवू रिक्वायरमेंट छे, अदरवाइज तमारी टर्बाइन ब्लेड उपर इफेक्ट કરશે, બરાબર। સો ધીસ ઇઝ અચીવિંગ બાય ધ અલાઉંગ ધ રિમાઇન્ડર એર ટુ ધ એન્ટર ધ કમ્બશન ચેમ્બર એન્ડ ધ ડાઉનસ્ટ્રીમ ટુ મિક્સ એન્ડ કુલ ડાઉન ટુ ધ કમ્બશન ઓફ ધ ગેસ, બરાબર। નાઉ ધીસ પ્રોડક્ટ ઓફ કમ્બશન ઇઝ કમ્પ્રાઇઝ ઓફ ધ મિક્સર ગેસિટ એટ હાઈ પ્રેશર એન્ડ ટેમ્પરેચર આર પાસિસ ટુ ધ ગેસ ટર્બાઇન, બરાબર। ગેસ ટર્બાઇન ની બ્લેડ ઉપર ફ્લેટ થશે એન્ડ ધીસ ગેસિસ ઇન પાસિંગ ઓવર ધ ટર્બાઇન બ્લેડ એક્સપાન્ડ એન્ડ ધસ રિઝલ્ટ ઇન મોશન ઓફ ધ રોટરી મોશન, બરાબર। એન્ડ ફાઇનલી ડિસ્ચાર્જ ટુ ધ એટમોસ્ફિયર, અને જે પણ કે એટમોસ્ફિયર ડિસ્ચાર્જ ટેમ્પરેચર કેટલું હોય 540 જેટલું હોય। આ ટેમ્પરેચર બહુ વધારે હોય અને આના માટે તે લોકોએ કોમ્બાઇન ગેસ પાવર પ્લાન્ટની આખી એરેન્જમેન્ટ કરી છે, જે આગળ આપણે જોવાના છે કે કેટલું ટેમ્પરેચર એટમોસ્ફિયરમાં રિલીઝ કરી દે એટલે એટમોસ્ફિયર વાળો જે પણ ગેસ એને કરતાં એનો ફર્ધર જો યુઝ કરે તો આપણે બેનિફિટ માટે હોતો હોય છે, બરાબર। તો આ રીતે આખી ઓપન સાયકલ જે પણ કંઈ ગેસ ટર્બાઇન છે આ રીતે આખી વર્ક કરતી હોય છે। સમ ઓફ ધ એડવાન્ટેજ એન્ડ ડિસએડવાન્ટેજ ઓફ ધીસ ઓપન સાયકલ ગેસ ટર્બાઇન, સો ફર્સ્ટ વી હેવ સીન ધ ઓપન એડવાન્ટેજ ઓફ ધ ઓપન સાયકલ, ફર્સ્ટ વન ઇઝ ધેટ સિમ્પ્લિસિટી, બરાબર। સો ધેર આર ધ ઓનલી ફ્યુ રોટેટિંગ પાર ઓફ ધ ટર્બાઇન કમ્પ્રેસર એન્ડ ગિયર એન્ડ ડ્રાઇવિંગ ઓક્સિલરી, બરાબર। એટલે સિમ્પ્લિસિટી છે, જે પણ કંઈ વાઇબ્રેશન લુબ્રિકેશનનો પ્રોબ્લેમ છે એ બહુ કેવો આસાની અંદર નહીં વધશે। ઇગ્નિશન સિસ્ટમની વાત કરો તો એ પણ કેવી છે, સિમ્પલ ટુ ક્લોઝ સર્પન કરતાં ક્લોઝ સિસ્ટમ કરતાં કેવી છે, એકદમ ઇઝી છે, બરાબર। સેકન્ડ વન ઇઝ દેટ ધ ફ્લેક્સિબિલિટી, સીન ડિફરન્ટ પ્રોસેસ વિથ ધીસ સાયકલ ટેક પાર્ટ ઇન ધ સેપરેટ કોમ્પોનેન્ટ સો ધ ગ્રેટ વેરિએશન ઓફ ધ એરેન્જમેન્ટ ઓફ ધ સિસ્ટમ મે બી પોસિબલ। તો ફ્લેક્સિબિલિટી છે, લો વેટ એન્ડ સાઇઝ છે બીકોઝ ધ વેટ ઇઝ કિલો ગ્રામ પર કિલો વોટ ડેવલપ ઇન અ લેસ। ઇન્ડિપેન્ડન્ટ સિસ્ટમ છે, ઓપન સાયકલ ગેસ ટર્બાઇન કેવી છે, પાવર પ્લાન્ટ એક્સપર્ટ ધોઝ હેવિંગ ધ ઇન્ટરકુલર ડઝ નોટ રિક્વાયર ફોર ધ કુલિંગ વોટર, એવું કોઈ એરેન્જમેન્ટ હોતી નથી। તો ધીસ આર ધ પ્લાન્ટ ઇઝ ઇન્ડિપેન્ડન્ટ ઓફ ધ કુલિંગ મીડિયમ એન્ડ બીકમ અ સેલ્ફ કન્ટેન્ટ, બરાબર। ફ્યુલની વાત કરો સો ઓલમોસ્ટ એની હાઇડ્રોકાર્બન ફ્યુલ ફ્રોમ ધ હાઈ ઓક્ટેન ગેસોલિન ટુ હેવી ડીઝલ ઓઇલ્સ ઇન્કલુડિંગ સમ સોલિડ ફ્યુલ્સ કેન બી બર્ન ઇન ધીસ કમ્બશન ચેમ્બર। એન્ડ લાસ્ટ વન ઇઝ દેટ વાર્મ અપ ટાઈમ, આનો વાર્મ અપ ટાઈમ પણ એકનો એડવાન્ટેજ છે, આફ્ટર ધ ટર્બાઇન હેઝ બીન બ્રોટ અપ ઇન ધ સ્પીડ બાય ધ સ્ટાર્ટિંગ મોટર એન્ડ ધ ફ્યુલ ઇગ્નિટ ઇન ધ ગેસ ટર્બાઇન, સો વિથ એક્સેલરેટ ફ્રોમ ધ કોર સ્ટાર્ટ ફ્રોમ ધ ફૂલ લોડ વિદાઉટ અ વોર્મ અપ, વોર્મ વગર પણ શરૂ થઈ જશે। સો ધીસ ઇઝ આર પર્ટિક્યુલર ઇમ્પોર્ટન્ટ સ્ટેન્ડ બાય ઇમરજન્સી ઓફ પ્લાન્ટ, તેની માટે ઇમ્પોર્ટેડ થાય એટલે વોર્મ અપની કોઈ રિક્વર્મ હોતી નથી, બરાબર। અમુક આના ડિસએડવાન્ટેજ છે, ફર્સ્ટ ઓફ ઓલ ઇઝ ધ પાર્ટ લોડ પરફોર્મન્સ, સો ધ પાર્ટ લોડ એફિશિયન્સી ઓફ ધ ઓપન સાયકલ પ્લાન્ટ ડિક્રીઝ રેપિડલી એઝ ધ કન્સિડરેબલ પર્સન્ટેજ ઓફ ધ પાવર ડેવલપ બાય ધ ટર્બાઇન એન્ડ યુઝ ટુ ડ્રાઈવ ધ કમ્પ્રેસર। જેમ કમ્પ્રેસર ચાલે છે એમાંનો જે પણ કંઈ લોડ એનો વધવાનો છે, સો ઓલ્સો ધ સિસ્ટમ ઇઝ સેન્સિટિવ ટુ ધ ચેન્જ ઇન કોમ્પોનેટ એફિશિયન્સી, ચેન્જ કરો તો પણ તમારા ટૂંકમાં લોડ ફ્લક્ચ્યુએશનની અંદર એ આપણે માટે બેનિફિટ નથી। સેન્સિટિવિટી પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરવા જાઓ તો જેમ ધ સિસ્ટમ ઇઝ સેન્સિટિવ ટુ ધ
कॉम्पोनेंट एफिशियंसी पर्टिकुलर दैट द कंप्रेसर, बराबर। सो द एफिशियंसी ऑफ द कंप्रेसर इज अफेक्ट बाय द चेंज इन एटमोस्फियर, एफिशियंसी कंप्रेसर ने चेंज થવાની છે કારણ કે એટમોસ્ફિયર માં જે રીતની એર છે એ પ્રમાણે એનો વેરીએશન થશે। સો ધીસ કન્ડિશન ઇઝ સચ અ ટેમ્પરેચર એન્ડ હ્યુમિડિટી ઓફ ધ એર ઇન ધ ઇનલેટ એન્ડ ધ ફોરવી મટીરીયલ કન્ટેન્ટ ઇન ધ એર, તો બધા જેની ઉપર અફેક્ટ કરે એટલે તમારે જે પણ કમ્પ્રેશનની એફિશિયન્સી વધે એટલા માટે તમારે એક સેન્સિટિવિટી પણ કમ્પ્રેશનની તમે એને કહી શકો। ડિસએડવાન્ટેજ એવું પણ છે કે હાઈ એર રેટ, બરાબર, એને સિમ્પલ ઓપન ગેસ ટર્બાઇનની વાત કરો તો વેરી હાઈ રેટ આપણે કમ્પેર ટુ બીજા કરતાં વધારે જોશે, બરાબર। સો ધ એર રેટ મે બી લોઅર બાય ધ ઇન્ટરકુલિંગ એન્ડ રીહીટિંગ, એ પણ થવાના ચાન્સીસ છે। ઇરોઝન કોરોઝનના ચાન્સીસ છે, કારણ કે જે પણ કંઈ ફ્લુ ગેસ પ્રોડ્યુસ થાય છે એરના મિક્સર હારે તો તમારી હાઈ ટેમ્પરેચર તમારે બ્લેડ ઉપર મૂવ થવાના છે તો એની અંદર તમારા ઇરોઝન કોરોઝનના પણ ચાન્સીસ છે, જે આપણે આગળ ફર્ધર ડિસ્કશન કરવાના છે। ઇન ધ સિમ્પલ ઓપન સાયકલ ધ ટર્બાઇન એક્ઝોસ્ટ ડિસ્ચાર્જ ઇન ધ એટમોસ્ફિયર, મેં વાત કરી કે જે મોટો પ્રોબ્લેમ છે કે એટમોસ્ફિયરની અંદર જે પણ કંઈ તમારું હાઈ ટેમ્પરેચર વાળું જે પણ ગેસ છે તમે રિલીઝ કરો છો, બરાબર, તો ધેન ટર્બાઇન એક્ઝોસ્ટ કન્ટેન લાર્જ અમાઉન્ટ ઓફ હીટ રિલીઝ લોસ ઇન ધ હીટ લોસ, જે પણ કંઈ હીટ રિલીઝ થાય છે એ ઘણો બધો મોટો થાય છે કમ્પેર ટુ ક્લોઝ સાયકલની અંદર ઓપનની અંદર, બરાબર। તો એ પણ એકનો મેઇન ડિસએડવાન્ટેજ છે, ઇઝ આર ધ એડવાન્ટેજ એન્ડ ડિસએડવાન્ટેજ ઓફ ધ ઓપન સાયકલ। નાવ ધ ક્લોઝ સાયકલ ગેસ ટર્બાઇન તમે જોઈ શકો છો, એઝ વી નો દેટ ધ બેઝિક જો તમે સમજાવું કે એઝ વી નો દેટ ધ ઓપન સાયકલ ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટ ધ ફ્યુલ ઇઝ મિક્સ વિથ ધ એર ઇન ધ કમ્બશન ચેમ્બર એન્ડ ધેન કમ્બશન ગેસ આર એક્સપાન્ડ ઇન ધ ગેસ ટર્બાઇન વિચ કોઝ ઓરોઝન એન્ડ કિરોઝન ઓફ ધ ટર્બાઇન બ્લેડ એન્ડ ધેર ફોર ઇટ નેસેસરી ટુ યુઝ ધ ફ્યુલ સુપિરિયર ક્વોલિટી ઇન ધ કમ્બશન ચેમ્બર ઇન ઓર્ડર ટુ મિનિમાઇઝ ધ ઇરોઝન કોરોઝન। મેં તમને ડિસએડવાન્ટેજની વાત કરી કે ઇરોઝન કોરોઝન થવાની અંદર ચાન્સીસ છે, કારણ કે જે પણ કંઈક એર આવે છે અને ફ્યુલનું જે મિક્સર આવે છે એ તમારી ટર્બાઇનની બ્લેડ ઉપર આ બધા ઇસ્યુ કરવાના છે ક્રિએટ, બરાબર, કાં આપણે સારી ક્વોલિટીનો યુઝ તમારે ફ્યુલ કરવો પડે અને કાં તમારે ફ્યુલનું જે પણ કંઈ ડાયરેક્ટ કોન્ટેક્ટ એરની આરે છે તમારે કરી દેવો પડે, બરાબર। તો આ જ નેગેટિવ ઇફેક્ટ જે પણ કંઈ ઓવરકમ કરી ક્લોઝ ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટની અંદર કરી, બરાબર। આની અંદર કરવામાં શું આવે છે તો સેમ એર ઓફ ધ વર્કિંગ ફ્લુઇડ ઇઝ સર્ક્યુલેટિંગ ઓવર એન્ડ ઓવર અગેન, જે પણ કંઈ એર આઈથી આપણે એકવાર એન્ટર કરીએ ને એ આપણે એને વારંવાર એનો યુઝ કરીએ રાખીએ, બરાબર। સો વર્કિંગ જે પણ ટૂંકમાં એર છે ઇઝ નોટ મિક્સ વિથ ધ ફ્યુલ, આમાં એર પણ હોઈ શકે બીજું પણ હોઈ શકે, એ જે કંઈ વર્કિંગ મીડિયમ છે ફ્યુલની આરે મિક્સ થતું નથી, બટ ઇઝ હીટેડ બાય ધ બર્નિંગ ઓફ ફ્યુલ એન્ડ સેપરેટ સપ્લાય ઓફ ધ એર ઇન ફિલ્ટરેશન ઓફ ધ કમ્બશન ચેમ્બર, બરાબર। સો ધ વર્કિંગ ફ્લુઇડ ડઝ નોટ કમ ઇન ધ ડાયરેક્ટ કોન્ટેક્ટ વિથ ધ પ્રોડક્શન ઓફ જે પણ કમ્બશન પ્રોડક્ટ માટે આવી જશે, બરાબર। સો એ આપણે આની અંદર સોલ્વ કર્યું। ઇન અધર પોઈન્ટ ઓફ વ્યુ ડિસએડવાન્ટેજ ઓફ ધ ઓપન સાયકલ પ્લાન્ટ ઇઝ ધેટ ટર્બાઇન એક્ઝોસ્ટ ઇઝ ડિસ્ચાર્જ ઇન ટુ ધ એટમોસ્ફિયર, મેં વાત કરી એમ, બરાબર, તો એ પણ આની અંદર દૂર થઈ જશે, કોઈ એક્ઝોસ્ટ આનું થવાનું જ નથી, કન્ટિન્યુઅસ ક્લોઝ સાયકલ છે એટલા માટે કન્ટિન્યુઅસ ફેરા રાખશે, બરાબર। તમારે અહીંયા સ્કીમેટિક ડાયાગ્રામ તમને બતાવેલો છે ક્લોઝ સાયકલ ગેસ ટર્બાઇનની અંદર, સો ધ વર્કિંગ ફ્લુઇડ આપણે એનું સમજીએ, વર્કિંગ ફ્લુઇડ જે પણ કંઈ હોય એર કે અધર સુટેબલ ગેસ છે, હિલિયમ છે, આર્ગોન છે, હાઇડ્રોજન છે, નિયોન છે, એ કોઈ પણ હોઈ શકે, ઇઝ કમિંગ ફ્રોમ ધ અહીંયા જે પણ એટમોસ્ફિયર આવશે, ધેન આફ્ટર ઇઝ ફ્રોમ ધ કમ્પ્રેસર હીટેડ ઇન ધ હીટ એક્શન, જે પણ આફ્ટર ધ કમ્પ્રેશન જે પણ તમારો ગેસ કે એર હશે એ પહેલાં હીટ થશે, ધેન આફ્ટર ધ કમ્પ્રેસ થયા પછી જે પણ ક્યાં આવશે હીટ એક્શન જેની અંદર આવશે, બરાબર। સો ઇન હીટ એક્સચેન્જર બાય એક્સટર્નલ સોર્સ ઓફ કોન્સ્ટન્ટ પ્રેશર, કોન્સ્ટન્ટ પ્રેશર હીટ સપ્લાય કરવામાં આવે, ઇનડાયરેક્ટ કોન્ટેક્ટ હોય એટલે ફ્યુલની જે પણ હીટ છે કોને આપવામાં આવે છે, એર કે તમારો જે ગેસ છે એને આપવામાં આવે છે, બરાબર। સો એટ ધ હાઈ ટેમ્પરેચર એન્ડ હાઈ પ્રેશર જે પણ કે એર કે જે પણ તમારું ફ્યુલ છે કમિંગ આઉટ ફ્રોમ ધ ટર્બાઇન, સોરી કમિંગ આઉટ ફોર ધ હીટ એક્સચેન્જર ઇઝ પાસ ટુ ધ ટર્બાઇન, પછી ટર્બાઇનની અંદર પાસ થશે, બરાબર। ધેન વર્કિંગ ફ્લુઇડ કમિંગ આઉટ ફ્રોમ ધ ટર્બાઇન, હવે ટર્બાઇનની અંદર જે પણ એક્સપાન્શન થઈ ગયું અને ત્યાં તમારું જે પણ કે બહાર આવ્યું, બરાબર, ઇઝ યુઝિંગ એક્સ્ટ્રા કુલિંગ સોર્સ, હવે શું કરશે જે પણ કે એર કે જે પણ ગેસ હશે અહીંયા ગરમ હશે 540 ગલામાં કેમ રહેતી રીતે, તો ગરમ પાછું હીટ એક્સચેન્જરની અંદર આપણે મૂવ કરવાનું, ત્યાં પાછો ઠંડો પડી જાય અને પાસ ટુ ધ પાછું કમ્પ્રેસર, તો આ રીતે આખી હીટ એક્સચેન્જર અહીંયા કુલિંગ અને અહીંયા જે પણ કંઈ આપણે હીટ સપ્લાય માટે, બરાબર, હોટ પોઈન્ટ ઓફ વ્યૂ અહીંયા કોલ્ડ પોઈન્ટ ઓફ વ્યૂ એ રીતે તમારે એડ કરી દેવામાં આવે તો તમારી આખી સાયકલ કઈ થઈ જશે ક્લોઝ ગેસ ટર્બાઇન આખી સાયકલ થઈ જશે, બરાબર। તો આ રીતે આપણું ક્લોઝ સાયકલ ગેસ ટર્બાઇન પાવર પ્લાન્ટ અહીંયા વર્ક કરતું હોય છે। આના પણ અમુક એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ છે આની અંદર। સો ફર્સ્ટ ઇઝ બેટર એડવાન્ટેજ ઓફ ધ ક્લોઝ સાયકલ સિસ્ટમ દેટ ગેસ ટર્બાઇન વર્કિંગ મીડિયમ ઇઝ હીટેડ એક્સટર્નલી એન્ડ ધ ફ્યુલ ડઝ નોટ મિક્સ વિથ ઇટ, સો જે પણ કંઈ અનએક્સપેન્સિવ સોલિડ ફ્યુલ જે કોલ હતા કેન બી હીટ ઇઝ ધ વર્કિંગ ફ્યુલ, સો જે પણ કંઈ ફિલ્ટ્રેશન જે પણ કંઈ મેં તમને વાત કરી હતી કે ધ ઓલ્સો નીડ ધ ફિલ્ટ્રેશન ઓફ ધ ઇનકમિંગ એર ઇઝ કમ્પ્લીટલી એલિમિનેટેડ, તમે આની અંદર તમે કરી શકશો। બીજું છે ધી આર કેપ્ટ ફ્રી ફ્રોમ ધ પ્રોડક્ટ ઓફ કમ્બશન્સ, હેન્સ ધ એબ્સન્સ ઓફ કોરોઝન એન્ડ એબ્રેસિવ ઇન ધ
इंटीरियर टर्बाइन मतलब बात करके कोरोजन रुकवाना को टर्बाइन ब्लेड ऊपर चांसेस नहीं. थर्ड वन इज दैट द वर्किंग मीडियम इज एट रिलेटिवली हाई इंटरनल प्रेशर सो द स्पेसिफिक वॉल्यूम इज लेस एंड द डायमेंशन ऑफ द कंप्रेसर एंड टर्बाइन कैन बी रिड्यूस. मैं तुमने बात करके वर्किंग मीडियम केव हो हाई प्रेशर रहे प्लस स्पेसिफिक वॉल्यूम केव हो ओछू हे जेना कारणे तमारा जे कम्प्रेसर ना टर्बाइन ना जे पण के डायमेंशन छे तमे रिड्यूस करी शको अने तमे मेक्सिमम यूनिट कैपेसिटी एने तमे एने इंक्रीज करी शको बराबर. चौथुं छे तो वर्किंग मीडियम सच हीलियम आर्गोन हाइड्रोजन नियोन मे बी यूज विच इज वेरी गुड फिजिकल प्रॉपर्टी कम्पेर टू द एर. बीजा वर्किंग मीडियम पर तमे यूज करी शको कम्पेर करता एर नी अंदर कम कया एना बेनिफिट बधा होय छे फिजिकल प्रॉपर्टी नी अंदर. फॉर एक्जाम्पल थर्मल कंडक्टिविटी ऑफ हाइड्रोजन इज अबाउट 6.8 टर्म ऑफ द एर देर फोर रिक्वायर स्मोलर हीट एक्सचेंजर. थर्मल कंडक्टिविटी हाइड्रोजन वधारे छे तो आपणे हीट एक्सचेंजर केवुं जोशे नानुं जोशे कम्पेर टू जे पण आपणे एर यूज करता होय जग्याए. ऑल्सो द क्लोज साइकल कैन बी ऑपरेट विथ द हाइएस्ट एफिशियंसी कम्पेर टू ओपन साइकल. द पॉवर आउटपुट एट अ कॉन्स्टंट स्पीड अने जे पण कंई वेरी थाय ए पण आपणे करी शकीए. हाई हीट ट्रांसफर एट कोल्ड शॉक कैन बी पॉसिबल इन द क्लोज सिस्टम बराबर. अमुक डिसएडवांटेज पण छे क्लोज साइकल सिस्टम ना. फर्स्ट वन इज दैट इन अ क्लोज गैस टर्बाइन कंसिडरेबल क्वालिटी ऑफ कूलिंग वॉटर इज रिक्वायर्ड. अगर तुम जो हीट एक्सचेंजर आ गयी है कूलिंग तो कूलिंग वॉटर ने अपने रिक्वायरमेंट जो है रोला अंदर कोई कूलिंग वॉटर की रिक्वायरमेंट नती. बीजी वस्तु हीट एडिशन टू द वर्किंग मीडियम टेक प्लेस टू द हीट एक्सचेंजर एंड फुली हीट और फ्यूल्ड फायर नॉट बी यूटिलाइज. हीट एक्सचेंजर यूज था इनडायरेक्ट कॉन्टेक्ट थी गये तो नहीं कि 100% हीट ट्रांसफर थाना है कारण सरफेस पर कोईपण इश्यू आया तो 100% हीट ट्रांसफर नहीं थे तो ये अपने एफिशियंसी डाउन करते. थर्ड वन इज दैट एडिशनल इक्विपमेंट तमे जो फायर हीटर छे कूलर आर रिक्वायर्ड सो प्लांट ऑपरेशन मे बी एन ऑपरेशन कोस्ट जे पण कहे छे ई तमारी केस दशानी अंदर इंक्रीज थशे बराबर. सो इन शोर्ट द क्लोज गैस टर्बाइन वुड बी प्रिफरेबल ओवर द ओपन साइकल वन वेन द इंटरफियर टाइप ऑफ द फ्यूल सॉलिड फ्यूल इज टू बी यूज एंड कूलिंग वॉटर साइट अवेलेबल होय तो तमे ओपन जमे तमे क्लोज साइकल गैस टर्बाइन साइकल छे तमे यूज करी शको. बीजू ओके नाउ तमारा बुक नी अंदर 403 पेज उपर ओपन साइकल गैस टर्बाइन और क्लोज साइकल गैस टर्बाइन अंदर एनो डिफरेंस आपेलो छे 12 पॉइंट आपेला छे अकॉर्डिंग टू द ऑपरेशन साइकल कई छे आनी अंदर क्लोज से बंद छे वर्किंग फ्लूइड एर फ्यूल करी शको अंदर हीलियम नी बधा पण यूज करी शको. मैं बात करी के स्पेसिफिक वॉल्यूम ने ओछू होय तो तमारा डायमेंशन कम्प्रेशन टर्बाइन ना ओछा थाय. मेनर ऑफ हीट ट्रांसफर कई रीतनो छे क्वालिटी ऑफ हीट केवी छे टाइप्स ऑफ फ्यूल केवो यूज करी शको एफिशियंसी ऑलवेज केवी होय क्लोज नी वधारे होय कम्पेर टू ओपन. पार्ट लोड परफॉर्मन्स बात करो तो कम्पेरेटिवली बेटर छे ओपन करता क्लोज नी अंदर. कॉम्पेक्टनेस कोनी वधारे छे ओपन नी वधारे छे क्लोज नी ओछी छे. कंट्रोल तमे जोवा जाओ तो आनो ओछो छे ओपन नो आनी अंदर कंट्रोल वधारे छे. लाइफ पण तमे जोवा जाओ तो आनी ओछी छे ओपन नी अने क्लोज नी लाइफ वधारे छे कॉम्प्लेक्स. अने कोस्ट नी वात करो तो ओपन केवुं छे कोस्ट नी अंदर ओपन जे पण छे एनी साइकल नी लेस कोस्ट जारे कम्पेर टू क्लोज नी हीट एक्सचेंज ने बधुं एड थाय तेनी कोस्ट केवी छे वधारे छे. तो आ रीते एनो डिफरन्स आपेलो छे तमे एकवार ए रिफर કરી લેજો.